સબસ્ક્રાઇબ કરો આ ચેનલ ને. કડવી રાણી, આ શું? આ શું? શું સુરદાસ થઈ ગયા છો? અને રાણી નહીં, દાસી. હવે તો હું દાસી છું, ઈશ્વરની દાસી. હું ને મારી બાળા, તમે હું કાગડા ઉખાડા. અરે કડવી, તું કાલે નહોતી કહેતી કે તારે વેણીના ફૂલ જોઈએ છે, અને તું ગાતી હતી ને, મારી વેણી માં, મારી વેણી માં ચાર ચાર ફૂલ. એ મારી હતી ભૂલ. આગા જાઓ પાપીઓ, મને પાપમાં ના પાડો. આ શું છે? શું છે ક્યારનું તને? ઉંદરડા, જા દરમાં જા પાછો. તમારે સાંભળવું હોય ને તો અત્યારે હું એક બીજું ગીત ગાઉં છું. હે ને ઉપરના ધણીનું. તુણી રે તખાવી બેલી, અમે તારા નામ. અરે મંગળ, શારદા, ક્યાં છો બધા? હા મોટા ભાઈ. મંગળ, તારા માટે ખુશ ખબર છે. હવે તો રાધા આપણા હાથમાં આવી ગઈ. હા પણ મોટા ભાઈ, એ કેવી રીતે? અરે રૂપસિંહના રૂપને ઓળખતા 100 જન્મ લાગશે, સમજ્યા? તમારી વાત 100 વાર સાચી, પણ શું થયું એ તો કહો. થવાનું શું હતું? એ કુટુંબની મુખ્ય રગ કડવી ફોઈ, એને પટાવી લીધી. ને એક મૂરખ સ્ત્રીને પટાવતા વાર કેટલી? હે પણ મોટા ભાઈ, કડવી ફોઈને પટાવવાથી આપણને શું ફાયદો? આપણે તો રાધાને પટાવવાની છે. અરે મૂરખ, જો તારામાં એટલી બુદ્ધિ હોત ને તો મારે આ કરવાની શી જરૂર હતી? સમજી લે, કડવી ફોઈ પટી ગઈ ને તો રાધા આપણા હાથમાં આવી ગઈ. રાધા હાથમાં આવી ગઈ? રાધા? યસ, રાધા હાથમાં આવી ગઈ. રાધા હમણાંથી આટલો ઉછળે છે. રાધા તો મારે બદલે આ વિક્રમની થઈ ગઈ. એ રાધા, ઘરે બધા તારી શોધાશોધ કરે છે, અને અહીંયા બેઠી તું આ ગવૈયા સાથે પ્રેમાલાપ કરે છે. પણ તને શું ચિંતા મારી? તું તારા રસ્તે ચાલ્યો જા. અરે તારા ઘરે ખબર પડી ને તો તારા ભાઈઓ તારી સાથે આ ગવૈયાનું પણ ગળું મરડી નાખશે. એ મંગલિયા, ભૂલી ગયો પેલા દિવસની ધોલાઈ કે ફરીથી યાદ દેવડાવું? અરે તું શું મને મારવાનો હતો? હાથ લગાડીને તો બતાવ. જાને બે, કડવી ફોઈને કહી તારું પણ કચુંબર કરી નાખીશ. અને જાને કડવી ફોઈના કારેલા. રાધા, એ તો હું જ તને બતાવીશ કે કારેલા કેવા કડવા હોય છે. જોઈ લઈશ, તને પણ જોઈ લઈશ. જોઈ લઈશ. કઉ છું શું છે? કઉ છું, નજર ના જામ છલકાવીને ચાલ્યા ક્યાં તમે? ફીફા ખાંડવા. મને લાગે છે કે આમને જરા ફેરવી તોડીને પૂછવું પડશે. કઉ છું, તમારું નામ શું? કેમ, મારા નામ સાથે તમને શું કામ છે? મારે તો કામ થી કામ છે, પણ આ તો પૂછી રાખ્યું હોય તો કોક થી કામ લાગે. બોલો ને, તમારું નામ શું? મેના. મેના? તમે મેના ને હું પોપટ. મેના પોપટ કઉ છું. આપણું જામશે. જામશે? જામશે એટલે હું તો કઈ દૂધ બનાવવાનું મેળવણ છું તો જામશે. ના ના, મારા કહેવાનો મતલબ એમ છે કે તમે દૂધ અને હું મેળવણ. બસ એમ. તમને ખબર છે કે જ્યારે દૂધ ફાટે ત્યારે કેવો અવાજ આવે? ના તમે સંભળાવો ને. આંખો બંધ કરો તો સંભળાવું. હા, અહીં જાહેર માં. હા, સાંભળવામાં શું તકલીફ છે? લો, અમે કરી આંખો બંધ. સંભળાવું. હા સંભળાવું. કર્યો અમારો ગાલ અને કર્યો એમણે લાલ. રાધા, એનું નામ રાધા છે. જો કેવું મલકાય છે, શરમાય છે. એ નાનકા, એનું નામ અમારી સામે બોલતી વખતે તારા ગળાની મીઠાશ થી, તારા શરમાવાથી અમને ખબર પડી ગઈ કે અમારા નાનકા પર તો પ્રેમનો જાદુ છે, એના રુદિયાની વાંસળીના સૂર છે. પણ એ નાનકા. પણ શું મોટા ભાઈ? રુદિયાની વાંસળીના સૂરને
શરણાઈના સુર બનાવવા ખૂબ જ અઘરા હોય છે. હૈયાના ગીતને ચોરીના ચાર ફેરા ફેરવી લગ્ન ગીત બનાવવું ખૂબ મુશ્કેલ હોય છે ભૈલા. પણ મોટા ભાઈ, મને મારી પ્રીત પર પૂરેપૂરો વિશ્વાસ છે, પણ જ્યાં સુધી તમે લગ્ન નહીં કરો અને ચોરીના ચાર ફેરા નહીં ફરો ત્યાં સુધી હું પણ કેવી રીતે લગ્ન કરી શકું? મારા લગ્ન? એ નાનકા, આ તો બધા નસીબના ખેલ છે ભૈલા, એમાં કોણ નાનું ને કોણ મોટું? હા એ નાનકા, પ્રીત કરવી અને પ્રીત કરનારની સાથે ચોરીના ચાર ફેરા ફરી સાત જન્મે બંધાવું એ તો બધું ઉપરવાળાના હાથમાં છે. મારી ચિંતા ના કર, નસીબ ના ખેલ છે. ચલ વખત બગાડ કરો કંકુના. મોટા ભાઈ, હા દીકરા, મોટાની વાત સાચી છે. જો તારા હૈયે કોઈ પણ છોકરી બચાવી ને તો એને આ ઘરની વહુ બનાવવા માટે મને સૌથી મોટો હરખ થશે. કારણ કે હવે હું પણ એકલી પડી ગઈ છું. પણ માં, મને હરખ ત્યારે જ થશે જયારે મોટા ભાઈ લગ્ન કરશે. એ ગાંડા, મને હરખ ત્યારે થશે જયારે મારા નાનકાને ઘોડા પર બેઠેલા વરરાજા તરીકે હું જોઉં. ચલ જા, હવે જટ જા અને સારા સમાચાર રાધાને આપ, બિચારી ખુશ થઈ જશે. ચલ જા. જાઓ માં. મોટા ભાઈ એની માએ તો હા પાડી લગ્ન નહીં, પણ તારું ઊંચું અને પૈસાદાર કુટુંબ, એક વિધવાના દીકરા, એક ગાંવ વાળા જોઈ લગ્નની હા પાડશે ખરા? વિક્રમ, તું એ ચિંતા છોડી દે. મારા બાપુ, મારા ભાઈઓ, મારી ખુશી માટે, મારા સુખ માટે મારા મનના કોર જરૂર પૂરા કરશે, અને એવો મને પૂરેપૂરો વિશ્વાસ છે વિક્રમ. હવેથી તું આપણા લગ્નના સપનાઓ જોયા કર અને હું આ ચાલી. એ રાધા, ઉભી રે, કાલે તારા પિયુને મળવા આવીશ ને, હું તારી રાહ જોઈશ. વેલી આવજે. ઓકે. એ રાધા, કાલે તારા પિયુને મળવા આવીશ ને. અરે રે રાધા બે, આ રોટલી પડી ગઈ. એ ક્યાં ખોવાયા છો? કોઈના સપના જુઓ છો કે શું? ના ભાભી, એવું કઈ નથી. ના ભાભી, એવું કઈ નથી. કઈક તો જરૂર છે. એ કહી દો, કોણ છે તમારો સપનાનો રાજકુમાર? ભાભી, ભાભી, તમારા મનની વાત તમે મને નહીં કહો તો બીજા કોને કહેશો? ચાલો ચાલો કહી દો, કોણ છે? કહી દો કહી દો. એનું નામ, એનું નામ વિક્રમ છે. એ પગલે ક્યાં હાલ્યા કડવી ભાઈ? ક્યાં ક્યાં મંદિરે દર્શન કરવા ભાઈ? દર્શન તો હવે મારે તમને કરાવવા પડે, નહીં તો પેલો ગવૈયો દાટ વાળી દેશે. ભાઈ, આ ક્યાંનું મનમાં ગુણ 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 શું કરે છે? જે કેવું એ મોઢેથી બોલ. અરે કેવું તો ઘણું છે, પણ જીભ નથી પડતી. જો આવું થશે ને તો અંદર આંગળો થઈ જશે. એના કરતા જે કેવું એ મન મૂકીને કઈ નાખ. આમ જો, તું મને પોતાની નથી માનતો? માનું છું ને. તો પછી કઈ નાખ ને સીધે સીધું. હા હવે કેવાયો, હવે સાંભળો. મારો ભાઈ મંગળ એવા સમાચાર લઈને આવ્યો છે કે તમારી રાધા પેલા ગવૈયા હારે ગીતો ગાય છે, અને એ પણ પ્રેમ ના. ના ના ના, આ ક્યારેય ન બને. ન જ બનવું જોઈએ, નકર મોટા ઘરની આબરૂ ના ધજાગરા થાય. એમ શેના ધજાગરા થાય? હું હજી બેઠી છું 12 વર્ષની. અને હા, કાન ખોલીને સાંભળી લે, મને તારા મંગળિયા ચંગળિયામાં જરાય વિશ્વાસ નથી. અતિ ભારે ભરોસો નથી એનામાં. પણ મને છે મંગળ. હા મોટા ભાઈ, કડવી ભોય. હા હા, તમને જો મારી વાત ઉપર ભરોસો ના હોય તો એ બંનેની પ્રેમ લીલા તમે તમારી આંખે જોઈ લેજો સાંજે ટેકરી પર. વિક્રમ.
જોયું ને કડવી ફોઈ, આ રૂપ થી ના ભાઈ મંગળ ની વાત સાચી પડી ને? આ ફાટી પડી જોજો રાધાણી, તો અમારા ખાનદાન ની કુટુંબ ના આબરૂ ના કાકરા કરવા બેઠી છે. અરે એ રૂપ થી ભાઈ, આ તો વાત વણતી પેલા આનું ક્યાંક ગોઠવી નાખવું પડે. હા તે ગોઠવવું જ પડે ને, કારણ કે હજી વાત વણસી નથી. હા અને જો તમે ધારો તો તમારા ઘર ની આબરૂ ની બાંધી મુઠ્ઠી રહી શકે એમ છે. કેવી રીતે? ચટબોલ ચટબોલ. આ વાત જાણ્યા પછી કોઈ પણ પુરુષ રાધાડી નો હાથ નહીં ઝાલે. સાચી વાત છે. પણ તમારા ઘર ની આબરૂ એ મારી તમારી આબરૂ સાચવવા માટે કહું છું. હા ચટબોલ ચટબોલ. કે મારા ભાઈ મંગળ હારે તમારી રાધા ના લગ્ન કરાવી દઈએ તો? લે તે તો લાખ રૂપિયા ની વાત કરી. લે ત્યારે ચટ જાઉં ને ભાઈ ને રાધાણી ના લખણ ની વાત કરું. હા એ પછી જો આ તારા ભાઈ મંગળ નું ને રાધા નું પાકું હમજ. હા હો આ ઝટ જઈને પાકું કરો અને કરો કંકુ ના. હા લે લે આગો કર આગો કર. પછારી બહુ ભોળી છે. કોણ હતી કોણ હતી એ ઢેલડી? કયા ગામ ની કોની દીકરી? ચલ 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 જલ્દી કે આજે જેના ઘરે જાવ એના બાપ ની હારે તારા લગ્ન ની વાત પાકી કરું. બોલ કોણ હતી? ચંદનપુરા ઠાકોર વજયસિંહ ની દીકરી રાધા. અગરબત્તી કરવા તો રહેવા દે, કોઈ જરૂર નથી એની પૂજા કરવાની, એને દીવો કરવાની. અરે પણ એનું ગાળજું એ પથ્થરનું થઈ ગયું છે, સદીઓથી પથ્થરોમાં કેદ છે. એટલે શું થયું? વર્ષોથી જેની તું પૂજા કરતી આવી છે એ જ પ્રભુએ એકવાર આપણા અડધા ઘર ને વીજળી ને એક જ કડાકાથી એને સુખ ને એના સપના ને રાખ કરી ચુક્યો છે. જાણે એનાથી એને સંતોષ નથી એટલે આજે ફરી એક વાર માં ફરી એક વાર આપણને દુઃખના દરિયા તરફ ધકેલી રહ્યો છે, ધકેલવા માંગે છે. આપણો નાનકો દુનિયામાં બધું સહન કરી શકું, પણ આપણો વિક્રમને નિરાશ કરવો પડે, એને સપના તોડવા પડે, એની આંખમાં આંસુ મારે લાવવા પડે, એ વાત વિચારતા જ મારા મારા રોમે રોમ કંપી ઉઠે છે. રોમે રોમ જેવો મારી સગી આંખે જોઈને આવે છે ને માં, એ જયારે હું તને કહીશ ને ત્યારે તારા પગ નીચેની ધરતી સરકી જશે. આપણા વિક્રમ માટે એ જે છોકરીને પ્રેમ કરે છે વાત જાણ્યા પછી કેટલા હરખ થી તે વવડાવવા માટે હા પાડી હતી, અને આપણી વચ્ચેથી ગાંડો ગાંડો થઈને દોડી ગયો હતો. એ છોકરીને જોયા પછી જયારે તું ના પાડીશ ને ત્યારે તારા હૈયાના હજાર હજાર ટુકડા થઈ જશે. કારણ કે આ ઉપર વાળાએ તારા નસીબમાં વેવાણનું સુખ કદાચ લખ્યું જ નથી. એ છોકરી અજયસિંહ ઠાકોર ની દીકરી છે. મેં રાધાને લગ્ન ની બધી વાત કરી દીધી. વિક્રમ તું જાણે છે રાધા કોની દીકરી છે? હા માં, ચંદનપુરા ઠાકોર વજયસિંહ ની. તો તારા લગ્ન એની સાથે કોઈ કાળે શક્ય નથી. માં તું આ શું કહે છે? તું એકાએક તારા વેણમાંથી કેમ ફરી ગઈ? માં એ વજયસિંહ ની દીકરી હોય તો શું થઈ ગયું? માં તું એની સાથે લગ્ન નહીં કરી શકે. ભૂલી જા તું રાધાને. ના માં, હું એને નહીં ભૂલી શકું, હું એના વગર નહીં જીવી શકું. મોટા ભાઈ મોટા ભાઈ, તમે જ માને સમજાવો ને કે અમારા હૃદયમાં સાચો પ્રેમ છે. માને સમજાવવાની કોઈ જરૂર નથી,
તારા લગ્ન રાધા સાથે થઈ શકે એમ નથી. મોટાભાઈ, મોટાભાઈ તમે પણ, મોટાભાઈ તમે જ કહ્યું હતું કે સાત જન્મના બંધન ઉપર વાળો જ નક્કી કરે છે, એમાં કોણ નાનું ને કોણ મોટું. હા મોટાભાઈ, તમારા હૃદયએ કદી પ્રેમનું ગીત ગાયું જ નથી તો પ્રેમના વસંતની અને નદીના પૂરની તમને ક્યાંથી ખબર હોય. મોટાભાઈ, તમે જ તો નાનકો નાનકો કહીને મને ગળે લગાડતા હતા, અને જ્યારે નાનકાના પ્રેમની વાત આવી ત્યારે મને તરછોડો છો. હા છોડું છું તને, તારે મને જે કેવું હોય તે કે, પણ તારા મોટા ભાઈ વિશે એક પણ શબ્દ ના બોલીશ. કેમ ના બોલું માં? આખી જિંદગી મેં જેને રામ માનીને પગ પૂજ્યા, એ જ મને પાટું મારવા ઉભા થાય તોય ના બોલું. કિનારે આવેલી મારી પ્રેમની નાવ આજે ડૂબાડવા જાય તોય ના બોલું. નાલાયક, હવે જો એક પણ શબ્દ બોલીશ ને તો તારી જીભ ખેંચી નાખીશ. વાહ માં વાહ, મોટા દીકરાના પ્રેમમાં અંધ બની આ તારા નાનકાને એક પળમાં, એક પળમાં પારકો કરી દીધો. કઈ પણ જાણ્યા વગર, સમજ્યા વગર બસ બોલ બોલ કર્યા જ કરે છે, ચાહે દુનિયામાં તે એકલા એક પ્રેમ ના કરે હોય. અરે તારા કરતા તો વધારે વસંતો ને નદીઓના પુરાણે જોયા છે. બોલવા દે ને, બોલવા દે ને, એને હક છે, મારા નાનકાને બોલવાનો હક છે. એ નહીં પૂછે તો બીજું કોણ પૂછશે? માં હક છે. માં, મોટાભાઈ મારાથી વધારે બોલાઈ ગયો તો મને માફ કરો, પણ મને એ સમજાતું નથી મોટાભાઈ કે તમે લોકો શા માટે રાધા જોડે મારા લગ્નની ના પાડો છો. શા માટે? મોટાભાઈ તમને મારી સોગંદ છે, તમને આ તમારા નાનકાની સોગંદ છે. નહીં દીકરા, એને કાંઈ જ કહેવાની જરૂર નથી. નહીં માં, મારા નાનકાએ આજે પહેલી વખત સોગંદ આપ્યા છે મને. કહેવા દે મને, કહેવા દે નાનકાને. એ નાનકા આ ઠાકોર વજયસિંહની બે દીકરીઓ હતી, એકનું નામ તેજલ, જે તારી રાધા છે ને એની મોટી બહેન હતી. તારા મોટાની રીત્યુની વસંત હતી, એટલે આખાની નદીનું પૂર હતી, મારા હૃદયનું ગીત હતી. તું અને રાધા જે રીતે એકબીજાની સાથે રીત્યુના તાંતડે બંધાણા છો ને એ જ રીતે અમે બંને પણ તમારી જેમ જ અમે લોકો પણ હાથ દિવસ મળતા હતા, ખૂબ ખૂબ પ્રેમ કરતા હતા. તું ક્યાં હતી છેલ્લા બે દિવસથી? મને કીધા વખત ગઈ હતી? અરે ખબર છે ને, એક દિવસ હું તને ના મળી શકું તો મારી હાલત શું થાય. અરે હું તો મારા મામાના ઘરે ગઈ હતી અને એક બે દિવસ ના મળાય એમાં તારી આવી હાલત થઈ ગઈ, અને જો હું કાયમ માટે જતી રહું તો તારું શું થશે? અને સુરજ, રોજ હું કલાકો સુધી અહીં તારી રાહ જોઉં છું અને તું મને રાહ જોડાવે છે, તો મારી હાલત શું થતી હશે બોલ? જોજે સુરજ, એક દિવસ હું તને એવી રાહ જોડાવીશ અને પાછી ક્યારે નહીં આવું. આવું ના બોલ, આવું ના બોલ, તારા વગર મારી જિંદગીમાં કયા જ નથી, મને ખબર છે. એ સુરજ, અરે તો મજાક કરતી હતી.
તને ખબર છે, અને સૂરજ તારા વગર હું એ નહીં જીવી શકું. જે અમારો સૂરજ હોય ત્યાં જ એની તેજ રહેશે હંમેશા.